ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે યુનિટ 4ના મિનિંગ્સ જોઈએ. આપણે લાસ્ટ લેક્ચરની અંદર આપણે યુનિટ 4 સોહન સેન નામનું સ્ટોરી જોઈ હતી. આજે એના ક્વેશ્ચન આન્સર, મિનિંગ્સ, MCQs જોઈએ. યુનિટ 4 મિનિંગ્સ. શાર્પર, વધુ ધારદાર, તેજ. શાર્પર એટલે શું બાળકો? વધુ ધારદાર, તેજ. બિગર બેલી, બિગર બેલી એટલે મોટું પેટ. પાવર, શક્તિ. લેન્ડ એટલે ભૂમિ, જમીન. પ્રિન્સેસ, રાજકુમારી. પ્રિન્સેસ એટલે શું? રાજકુમારી. ડોટર, પુત્રી. મેજિશિયન, જાદુગર. ડિફિકલ્ટ, મુશ્કેલ. બ્રિંગ, લાવવું. પેલેસ, મહેલ. મેજિક, જાદુ. સનસેટ એટલે સૂર્યાસ્ત. માઉન્ટેન, પર્વત. કમબેક, પાછા ફરવું. ગોલ્ડન લીફ, સોનેરી પાન. શેક એટલે હલાવવું. હેંગ એટલે લટકવું. ફોલ, પડવું. બોટમ, તળિયે. અને ક્રો એટલે કાગડો. ફરીથી એક મિનિંગ જોઈ લઈએ. શાર્પર, વધુ ધારદાર, તેજ. બિગર બેલી, મોટું પેટ. પાવર, શક્તિ. લેન્ડ, ભૂમિ, જમીન. પ્રિન્સેસ, રાજકુમારી. ડોટર એટલે પુત્રી. મેજિશિયન, જાદુગર. ડિફિકલ્ટ એટલે મુશ્કેલ. બ્રિંગ, લાવવું. પેલેસ, મહેલ. મેજિક એટલે જાદુ. સનસેટ એટલે સૂર્યાસ્ત. માઉન્ટેન, પર્વત. કમબેક, પાછા ફરવું. ગોલ્ડન લીફ, સોનેરી પાન. શેક એટલે હલાવવું. હેંગ એટલે લટકવું. ફોલ, પડવું. બોટમ એટલે તળિયે. અને ક્રો એટલે કાગડો. હવે બાળકો આપણે ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન જોઈએ. સોહન સેન વોઝ ડેશ. સોહન સેન કોણ હતો? અ પ્રિન્સ. બરાબર ને? પ્રિન્સ હતો. કિંગ છે, પ્રિન્સ છે, પ્લેયર કે મેજિશિયન, પણ સોહન સેન વોઝ અ પ્રિન્સ. ધ કિંગ વોઝ ડેશ. કિંગ કોણ હતું? મેજિશિયન હતો. ટીચર હતો? પેઇન્ટર હતો કે એક્ટર હતો? ધ કિંગ વોઝ અ મેજિશિયન. બરાબર, જાદુગર હતો. ધ કિંગ ટર્ન ધ પ્રિન્સીસ ઇન્ટુ ડેશ. બરાબર, જે બાળક જે પ્રિન્સીસ એટલે રાજકુમારો, બરાબર ને? પ્રિન્સીસ એટલે શું? રાજકુમારોનો. પ્રિન્સેસ એટલે શું આવશે? રાજકુમારી. તો જે રાજકુમારો હતા તે કિંગની ટેસ્ટમાં ફેલ જતા, તો કિંગ એને શેમાં ફેરવી દેતા હતા? હોર્સ, મંકી, ડોંકી કે રેબિટ્સ. તો શું આવશે બાળકો? ડોંકીઝ. ધ કિંગ ટર્ન ધ પ્રિન્સીસ ઇન્ટુ ડોંકીઝ. ખાલી જગ્યા કેન રન ફાસ્ટર ધેન ધ વિન્ડ. બિગર બેલી, સોહન સેન. લોંગર લેગ્સ કે શાર્પર આઈસ? તો લોંગર લેગ્સ. લોંગર લેગ્સ કેન રન ફાસ્ટર ધેન ધ વિન્ડ. હાઉ ફાર વોઝ ધ પ્રિન્સેસ નેક્સ્ટ ડે. નેક્સ્ટ ડે પ્રિન્સેસ કેટલી દૂર હતી? 100 માઇલ્સ અવે, 200 માઇલ્સ અવે, 300 માઇલ્સ અવે કે 400 માઇલ્સ અવે? તો શું આવશે બાળકો? 200 માઇલ્સ અવે. હાઉ ફાર વોઝ ધ પ્રિન્સેસ નેક્સ્ટ ડે? તો 200 માઇલ્સ અવે. ધ કિંગ ટર્ન ધ પ્રિન્સેસ ઇન્ટુ ખાલી જગ્યા ઓન ધ નેક્સ્ટ ડે. બીજે દિવસે કિંગ એટલે કે રાજા પ્રિન્સેસને શેમાં ફેરવી દે છે? ગોલ્ડન લીફમાં. બરાબર ને? ગોલ્ડન લીફ એટલે સોનેરી પાનમાં. સિલ્વર લીફ, સિલ્વર ફિશ કે ગોલ્ડન ફિશ? તો શું આવશે બાળકો? ગોલ્ડન લીફ. ધ કિંગ ટર્ન ધ પ્રિન્સેસ ઇન્ટુ ધ ગોલ્ડન લીફ ઓન ધ નેક્સ્ટ ડે. ધ પ્રિન્સેસ વોઝ ખાલી જગ્યા ઓન ધ થર્ડ ડે. ક્વાઇટ અબો, ક્વાઇટ ડીપ, ક્વાઇટ ક્લોઝર કે ક્વાઇટ ફાર? એકદમ નજીક હતી એટલે ક્વાઇટ ક્લોઝર. શું આવશે બાળકો? ક્વાઇટ ક્લોઝર, કારણ કે એકદમ નજીક હતી. ધ પ્રિન્સેસ વોઝ ક્વાઇટ ક્લોઝર ઓન ધ થર્ડ ડે. ત્રીજા દિવસે એ ખૂબ નજીક હતી. ખાલી જગ્યા ટર્ન ધ ક્રો. બરાબર, કાગરો. કોણ કાગરામાં ફેરવાઈ જાય છે? પ્રિન્સ, બિગર બેલી, ધ પ્રિન્સેસ કે પછી કિંગ? તો શું હશે બાળકો? ધ કિંગ. ધ કિંગ ટર્ન હિમસેલ્ફ ઇન્ટુ ધ ક્રો. એટલે પોતે છેલ્લે શું કરી દે છે? એ બધી શરત હારી જાય છે એટલે એ કાગરામાં ફેરવાઈ જાય છે. બરાબર. ધ લીફ વોઝ ખાલી જગ્યા. The leaf was dancing in the wind, shaking in the wind, dancing in the rain, shaking in the rain. શું આવશે બાળકો? shaking. બરાબર ને? હલી રહ્યું હતું. The leaf was shaking in the wind. ચાલો હવે આપણે જોઈએ આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ. બરાબર. હાઉ મેની ફ્રેન્ડ્સ હેડ હી એન્ડ હુ વર ધે? હી હેડ 3 ફ્રેન્ડ્સ. બરાબર, એના 4 મિત્રો હતા. અને સોહન સેન સાથે 4 મિત્રો થાય એમ કેટલા ફ્રેન્ડ થાય? તેના 3 મિત્રો હતા. હાઉ મેની ફ્રેન્ડ્સ હેડ હી હેડ 3 ફ્રેન્ડ્સ. હુ વર ધે? અને તે કયા કયા હતા? તો ધે વર લોંગર લેગ્સ, શાર્પર આઈસ એન્ડ બિગર બેલી. બરાબર ને બાળકો? એટલે હી હેડ 3 ફ્રેન્ડ્સ ને એની સાથે 4 ફ્રેન્ડ થાય. એ લોકો કુલ કેટલા ફ્રેન્ડ્સ છે? 4 ફ્રેન્ડ્સ છે. પણ અહીંયા એવું લખેલું છે ને કે હાઉ મેની ફ્રેન્ડ્સ હેડ હી હેડ 3 friends and they were longer legs, sharper eyes and bigger belly. What did many princes
ડુ. ઘણા બધા રાજકુમારો, બરાબર, રાજકુમારો શું કરતા હતા તો કે મેની યંગ પ્રિન્સેસ હોપ ટુ મેરી ધ બ્યુટીફુલ પ્રિન્સેસ, બરાબર. એટલે ઘણા બધા આ જે રાજકુમારો છે તેની શી ઈચ્છા હતી કે અમે બ્યુટીફુલ પ્રિન્સેસ સાથે મેરી કરીએ, એટલે કે લગ્ન કરીએ, ટુ મેરી ધ બ્યુટીફુલ પ્રિન્સેસ. વોટ વુડ ધ કિંગ ડુ? અને કિંગ શું કરતો હતો? ધ કિંગ વુડ hide the princess at a different place every day. ને કિંગ એટલે પેલો જે રાજા હતો ને તે પ્રિન્સેસને જુદી જુદી જગ્યાએ રોજ સંતાડી દેતો હતો. હાઇડ એટલે શું? સંતાડી દેવું. What would the king do? The king would hide the princess at a different place every day. What had the princess to do? The princess એ લોકોએ શું કરવાનું છે તો કે પ્રિન્સેસ એટલે કે રાજકુમારોએ to find the princess એટલે કે રાજકુમારીને શોધવાની છે. ટુ ફાઇન્ડ એટલે શોધવું, બરાબર. રાજકુમારીને શોધવાની છે એન્ડ બ્રિંગ હર બેક, બરાબર, ટુ ધ પેલેસ. પેલેસ એટલે મહેલમાં એ લોકોએ પાછી લાવવાની છે બિફોર ધ સનસેટ એટલે સૂર્યાસ્ત થાય તે પહેલાં એને મહેલમાં પાછી લાવવાની છે. આ કોને કરવાનું છે? રાજકુમાર લોકોએ કરવાનું છે, એટલે પ્રિન્સીસ એટલે, બરાબર. પ્રિન્સ એક વચન ને પ્રિન્સીસ બહુવચન. વોટ હેડ ધ પ્રિન્સીસ ટુ ડુ? ધ પ્રિન્સીસ હેડ ટુ ફાઇન્ડ ધ પ્રિન્સેસ એન્ડ બ્રિંગ હર બેક ટુ ધ પેલેસ બિફોર ધ સનસેટ એટલે સૂર્યાસ્ત થાય તે પહેલાં એને મહેલમાં એને લાવવાની પાછી, બરાબર, એને શોધવાની. એટલે પ્રિન્સીસ હેડ ટુ ફાઇન્ડ ધ પ્રિન્સેસ, પહેલાં રાજકુમારીને શોધવાની, પછી મહેલમાં એને લાવવાની, પણ એક જ શરત, બિફોર ધ સનસેટ એટલે સૂર્યાસ્ત થાય તે પહેલાં, બરાબર. આ રીતે પ્રિન્સેસ એટલે કે રાજકુમાર લોકોએ કરવાનું હતું. વોટ ડીડ ધ કિંગ ટેલ સોહનસેન? હવે રાજકુમાર પેલો કિંગ છે એટલે રાજા છે તે સોહનસેનને શું કહે છે? તો કિંગ ટોલ સોહનસેન ટુ ફાઇન્ડ આઉટ ધ પ્રિન્સેસ. પ્રિન્સેસ એટલે રાજકુમારીને શોધી લાવવાની અને બ્રિંગ હર બેક, પાછી એને લાવવાની બિફોર સનસેટ, સૂર્યાસ્ત થાય તે પહેલાં એને પાછી લાવવાની. વેર ડીડ ધ શાર્પર સાર્ફાઇઝ ધ પ્રિન્સેસ ઓન ધ ફર્સ્ટ ડે? અહીંયા શું ધ્યાન આપજો બાળકો, ઓન ધ ફર્સ્ટ ડે એટલે કે પહેલા દિવસે. શાર્પર આઈઝ, બરાબર ને, પ્રિન્સેસને ક્યાં શોધી હતી? ધ શાર્પર આઈઝ ફાઉન્ડ ધ પ્રિન્સેસ ઓન ધ ટોપ ઓફ અ માઉન્ટેન 100 miles અવે, બરાબર. 100 miles અવે જે માઉન્ટેન છે ને તેના ઉપર પ્રિન્સેસ હતી. એવું કોને શોધ્યું હતું? શાર્પર આઈઝે શોધ્યું હતું. એટલે વેર ડીડ ધ શાર્પર આઈઝ ફાઇન્ડ ધ પ્રિન્સેસ ઓન ધ ફર્સ્ટ ડે? એટલે ધ શાર્પર આઈઝ ફાઉન્ડ ધ પ્રિન્સેસ ઓન ધ ટોપ ઓફ અ માઉન્ટેન, બરાબર, માઉન્ટેન ઉપર, ટોપ ઓફ અ માઉન્ટેન. એને કેટલું દૂર હતું? 100 miles અવે, બરાબર ને. ફરીથી બાળકો, વેર ડીડ ધ શાર્પર આઈઝ ફાઇન્ડ ધ પ્રિન્સેસ ઓન ધ ફર્સ્ટ ડે? ધ શાર્પર આઈઝ ફાઉન્ડ ધ પ્રિન્સેસ ઓન ધ ટોપ ઓફ અ માઉન્ટેન 100 miles અવે. વાય વોઝ ધ કિંગ એંગ્રી? શા માટે કિંગ ગુસ્સે થાય છે? એંગ્રી એટલે શું બાળકો? ગુસ્સે થવું. વાય વોઝ ધ કિંગ એંગ્રી? શા માટે ગુસ્સે થાય છે? ધ કિંગ વોઝ એંગ્રી બિકોઝ સોહનસેન કુડ ફાઇન્ડ આઉટ ધ પ્રિન્સેસ, કારણ કે સોહનસેન બધી જ વખતે રાજકુમારીને શોધી લાવતો હતો. ફાઇન્ડ આઉટ એટલે કે શોધી લાવતો હતો, એટલે કિંગ ગુસ્સે થતો હતો. વાય વોઝ ધ કિંગ એંગ્રી? ધ કિંગ વોઝ એંગ્રી બિકોઝ સોહનસેન કુડ ફાઇન્ડ આઉટ ધ પ્રિન્સેસ, રાજકુમારીને શોધી કાઢતો હતો એટલે કિંગ ગુસ્સે થતો હતો. વેર ડીડ કિંગ હાઇડ ધ પ્રિન્સેસ ઓન ધ થર્ડ ડે? બરાબર, શું લખેલું છે બાળકો ક્વેશ્ચનની અંદર? થર્ડ ડે એટલે કે ત્રીજા દિવસે રાજાએ પ્રિન્સેસને ક્યાં સંતાડી હતી? ધ કિંગ હિડ પ્રિન્સેસ એટ ધ બોટમ ઓફ અ વેરી ડીપ લેક ઓન ધ થર્ડ ડે, બરાબર. ત્રીજા દિવસે એકદમ વેરી ડીપ લેક, બરાબર ને, તેમાં બોટમ એટલે એકદમ નીચે, એકદમ તળિયે એને સંતાડી દીધી હતી, બરાબર ને. ધ કિંગ હિડ ધ પ્રિન્સેસ એટ ધ બોટમ ઓફ અ વેરી ડીપ લેક ઓન ધ થર્ડ ડે એટલે કે ત્રીજા દિવસે. વોટ હેપન વેન ધ પ્રિન્સ કોટ ધ સિલ્વર ફિશ? જ્યારે એમ કે જે પ્રિન્સ છે એટલે રાજકુમાર છે સિલ્વર ફિશને પકડી પાડે છે ત્યારે શું થાય છે? વેન ધ પ્રિન્સ કોટ ધ સિલ્વર ફિશ, પછી કોમા કરવાનું, ઇટ ટર્ન ઇન્ટુ ધ બ્યુટીફુલ પ્રિન્સેસ. જેવું સિલ્વર ફિશને એ પકડી પાડે છે તેવું એ ફિશ એમાં ટર્ન થઈ જાય છે, તો કે ફિશ એ બ્યુટીફુલ પ્રિન્સેસમાં ટર્ન થઈ જાય છે. એટલે વોટ હેપન વેન ધ પ્રિન્સ કોટ ધ સિલ્વર ફિશ? When the prince caught the silver fish, it turned into the beautiful princess. Who were happy? The prince and the princess were very happy. બંને જણા ખૂબ ખુશ થઈ જાય છે. Who were happy? The prince and the princess were very happy. બંને ખુશ થઈ જાય છે. ચલો, રાઇટ ટ્રુ ઓર ફોલ્સ? ખરા ખોટા? સોહનસેન વેન્ટ ટુ ધ પ્રિન્સેસ, બરાબર. સોહનસેન વેન્ટ ટુ ધ પ્રિન્સેસ? ના, સોહનસેન વેન્ટ ટુ ધ કિંગ, એટલે શું આવશે બાળકો? ફોલ્સ. ધ કિંગ ટર્ન હિમસેલ્ફ ઇન્ટુ અ ક્રો? યસ એટલે ટ્રુ. ધ કિંગ સેટ 5 ડિફિકલ્ટ ટેસ્ટ? ફોલ્સ. ધ કિંગ સેટ 3 ડિફિકલ્ટ ટેસ્ટ, એટલે અહીંયા શું આવશે? ફોલ્સ. ધ પ્રિન્સ એન્ડ ધ પ્રિન્સેસ ફ્લુ અવે ઇન્ટુ ધ જંગલ? ફોલ્સ.
બરાબર ને, કિંગ ફ્લુ ઓવર ઇન્ટુ ધ જંગલ આવે એટલે અહીંયા ફોલ્સ. સોહેનસેન વોઝ અ કિંગ, ફોલ્સ. સોહેનસેન વોઝ અ પ્રિન્સ, એ શું છે, પ્રિન્સ છે. એટલે સોહનસેન વોઝ અ કિંગ તો શું આવશે, ફોલ્સ, કારણ કે એ પ્રિન્સ છે. ધ પ્રિન્સ એન્ડ ધ પ્રિન્સેસ વર હેપી, યસ, ટ્રુ. ધ લોંગર લેગ્સ કેમ બેક વિથ ધ પ્રિન્સેસ, ટ્રુ. ધ ફિશ ડ્રેન્ક હોલ વોટર ઓફ ધ લેક, ખોટું છે એટલે ફોલ્સ, બરાબર ને. કોણ પી જાય છે, ધ બિગર બેલી, બરાબર ને, એટલે ધ ફિશ ડ્રેન્ક હોલ વોટર ઓફ ધ લેક, ફોલ્સ, બરાબર. લોંગર લેગ્સ રેન ફાસ્ટર ધેન ધ વિન્ડ, ટ્રુ, બરાબર ને, પવન કરતાં પણ વધારે દોડે છે, બરાબર છે, એટલે ટ્રુ. ધ 5 ફ્રેન્ડ્સ વેન ટુ ધ લેક, ફોલ્સ. 4 ફ્રેન્ડ્સ વેન ટુ ધ લેક, કોણ, તો કે લોંગર લેગ્સ, બિગર બેલી, શાર્પર આઈસ અને ખુદ સોહનસેન. એમ કરીને એ લોકો કેટલા મિત્ર છે, કુલ 4 મિત્રો છે, અને સોહનસેને કેટલા મિત્રો છે, 3 મિત્રો છે. આ રીતે યાદ રાખજો. અને અહીંયા શું પૂછેલું છે, 5 ફ્રેન્ડ્સ નહીં આવે એટલે અહીંયા શું આવશે બાળકો, ફોલ્સ, બરાબર. એટલે સમજી વિચારીને ખરા ખોટા ક્વેશ્ચન આન્સર લખો, બરાબર. અને આ બધું તમારે PDF મોકલું છું તે તમારે નોટમાં લખવાનું છે, બરાબર. થેન્ક યુ.